કેટલા શોટ કરું? આટલા આટલા ના થોડા નીચે. આટલા હા. કયા કરવા છે? બટરફ્લાય કેવા હોય બટરફ્લાય? ફૂલ લેયર્સ. ફૂલ લેયર્સ. તો ફૂલ લેયર્સ કેમ ન કીધું એને? બટરફ્લાય શું કામ કીધું? ખબર છે કેવા હોય બટરફ્લાય? એકદમ કટ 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 કટ. મતલબ ફૂલ સ્ટેપ સ્ટેપ સ્ટેપ. ઓકે. મારું નામ ધારવી અને હું બીના બ્રાઇડલમાં આવી છું અને મને બહુ જ ગમ્યા છે અમારા હેર કટ અને અહીંયા બધાને એકવાર વિઝિટ કરવું જોઈએ અને ટ્રાય માટે આવવું જ જોઈએ, ગમશે જ તે. તમે કેટલામી વાર અહીંયા હેર કટ કરાવવા માટે આવ્યા છો? હું 4થી 5મી વાર. ઓકે. તમને હર વખતે અલગ લુક મળ્યો છે હેર કટમાં? થેન્ક યુ. મોસ્ટ વેલકમ ડિયર.